ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટ વિડીયોની અંદર ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ જોયા, નેગેટિવ સેન્ટેન્સીસ જોયા, WH ક્વેશ્ચન્સ પેટર્ન જોઈ, બરાબર ને? આજે આપણે નીચેના વાક્યોમાં એવરીડેનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખવાના છે, બરાબર? એવરીડે એટલે કયો કાર બતાવે બાળકો? કયો ટેન્સ આવે એવરીડે એટલે? હા, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, બરાબર ને? એવરીડે શું બતાવે છે? એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો શબ્દ છે. રોજ થતી ક્રિયા. એવરીડે એટલે શું? રોજ થતી ક્રિયા. અને રોજ થતી ક્રિયામાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે ધ સન રાઇઝિસ ઇન ધ ઈસ્ટ, બરાબર ને? એટલે પૂર્વ દિશામાં રોજ સૂરજ ઉગે છે. એ રોજ એટલે કે એવરીડે, એનો મતલબ એમ થયો કે એ શું બતાવે છે? તો કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, બરાબર? ચલો, વાક્ય અહીંયા શું છે તે જુઓ. મની કાકા વર્કડ ઓન હિઝ ફાર્મ યસ્ટરડે. આ શું બતાવ્યું છે બાળકો? યસ્ટરડે. યસ્ટરડે એટલે કે ગઈકાલે, બરાબર ને? ગઈકાલે. યસ્ટરડે કયો ટેન્સ બતાવે છે? તો કે પાસ્ટ ટેન્સ બતાવે છે. શું બતાવે છે બાળકો? પાસ્ટ ટેન્સ એટલે કે ભૂતકાળ, બરાબર? એ ભૂતકાળનું આપણે શું કરવાનું છે? ભૂતકાળનું આપણે એવરીડે બનાવવાનું છે. એટલે ભૂતકાળનું આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં રૂપાંતર કરવાનું છે, બરાબર ને? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર એવરીડેનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા શું કીધેલું છે? તો કે નીચેના વાક્યોમાં એવરીડેનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખવાના છે, બરાબર? એટલે ભૂતકાળનું આપણે સાદા વર્તમાનકાળમાં બનાવવાનું છે, બરાબર? હવે મની કાકા વર્કડ, અને બીજું આપણને અહીંયા શું ખબર પડે છે? તો કે ક્રિયાપદને ઈડી લખેલું છે, એટલે પણ આપણને ખ્યાલ આવી જાય છે કે આ ભૂતકાળનું રૂપ છે, બરાબર? એટલે મની કાકા વર્ક ઓન હિઝ ફાર્મ યસ્ટરડે, બરાબર? તો મની કાકા આપણે એ લખ્યું. હવે આપણે શું બનાવવાનું છે? તો કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ બનાવવાનો છે. એવરીડેનો ઉપયોગ કરવાનો છે. યસ્ટરડેની જગ્યાએ આપણે શાનો ઉપયોગ કરવાનો છે? એવરીડેનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા તમને ખબર જ છે કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં ત્રીજો પુરુષ એકવચન હોય તો ક્રિયાપદને એસ કે યસ લાગે. અહીંયા શું છે? મની કાકા એ શું છે? ત્રીજો પુરુષ એકવચન એટલે કે હી, બરાબર ને? તો એટલે અહીંયા શું આવશે? વર્કનું શું થઈ જશે બાળકો? વર્ક્સ થઈ જશે. ઓન હિઝ ફાર્મ યસ્ટરડેની શું થઈ જશે? એવરીડે, બરાબર ને? એકદમ ઇઝી રીત છે. મની કાકા વર્કડ ઓન હિઝ ફાર્મ યસ્ટરડે, તો મની કાકા વર્ક્સ ઓન હિઝ ફાર્મ એવરી ડે, બરાબર? બીજું છે માય મધર વોટર ધ પ્લાન્ટ્સ. માય મધર વોટર્ડ ધ પ્લાન્ટ્સ યસ્ટરડે, બરાબર? યસ્ટરડે આવ્યું, વોટર્ડ આવ્યું, બરાબર? હવે યસ્ટરડેનું આપણે શું કરવાનું છે? એવરીડે કરવાનું છે. એટલે રોજ થતી ક્રિયા છે. તો અહીંયા ક્રિયાપદ કયું છે બાળકો? વોટર્ડ, બરાબર? એટલે અહીંયા વોટરનું શું થઈ જશે? વોટર્સ. માય મધર વોટર્સ ધ પ્લાન્ટ્સ એવરી ડે. સમજ પડી ને બાળકો? ફરીથી, માય મધર વોટર્ડ ધ પ્લાન્ટ યસ્ટરડે, બરાબર? તો યસ્ટરડેનું આપણે એવરીડે કરવાનું છે. એટલે માય મધર વોટરનું શું થઈ જશે? એવરીડેમાં વોટર્સ થઈ જશે. કારણ કે માય મધર એ શું છે? તો કે ત્રીજો પુરુષ એકવચન, બરાબર ને? એટલે માય મધર વોટર્સ ધ પ્લાન્ટ્સ એવરી ડે. બીજું, પારુલબેન ટોટ અસ ઇંગ્લિશ, બરાબર? એટલે કે ઇંગ્લિશ શીખવતા હતા. પણ આપણે શું લખવાનું છે? એવરીડેનો ઉપયોગ કરવાનો છે. એટલે પારુલબેન લખ્યું. ટોટનું શું થઈ જશે? ટીચીસ. કેમ? કારણ કે ત્રીજો પુરુષ એકવચન છે. પારુલબેન ટીચીસ અસ ઇંગ્લિશ, બરાબર? પારુલબેન ટોટ અસ ઇંગ્લિશ. પારુલબેન ટીચીસ અસ ઇંગ્લિશ. મમ્મી સેડ ઇટ. મમ્મી સેડ ઇટ, તો મમ્મી સેઝ ઇટ એવરી ડે, બરાબર ને? અહીંયા તમે મમ્મી સેઝ ઇટ એટલું પણ લખી શકો ને, અહીંયા તમે એવરીડે એડ પણ કરી શકો. હી ગોટ અપ લેટ, બરાબર? હી ગોટ અપ લેટ એટલે એ છે ને તે મોડેથી ઉઠતો હતો. પણ હવે આપણે શું કરવાનું છે? એવરીડેનો ઉપયોગ કરવાનો છે. એટલે હી આવ્યું તો હી હાથે આપણે કેટ્સઅપ લેટ એવરી ડે, એટલે હી કેટ્સઅપ લેટ એવરી ડે. હવે બાળકો આપણે અહીંયા છે વી એટ રોટી એન્ડ વેજીટેબલ્સ યસ્ટરડે, બરાબર? તો આ સેન્ટન્સ બાકીના છે તે તમારે જાતે પ્રયત્ન કરવાના રહેશે. ધ સન રોઝ ઇન ધ ઈસ્ટ યસ્ટરડે, એ રીતે, બરાબર? તો આ જે છે વી એટ રોટી એન્ડ વેજીટેબલ્સ યસ્ટરડે, તો વી આવ્યું, બરાબર? એટનું શું થઈ જશે? ઈટ થઈ જશે, બરાબર? એટલે વી ઈટ રોટી એન્ડ વેજીટેબલ્સ એવરી ડે થઈ જશે. તો તેવી જ રીતે આ બધા જે સેન્ટન્સ છે 7, 8, 9, 10 એ તમારે જાતે પ્રયત્ન કરવાના રહેશે. હવે આપણે આગળનું ચેપ્ટર જોઈએ, યુઝ ઓફ કેન. યુઝ ઓફ કેન ટુ ઇન્ડિકેટ એબિલિટી. એબિલિટી એટલે શું? ક્ષમતા, શક્તિ, બરાબર? એટલે કેન એટલે શું? તો કે કોઈ કાર્ય કરવાની આપણામાં શક્તિ હોય ને ત્યારે આપણે કેનનો ઉપયોગ કરીએ કે હા એ મારાથી થઈ શકે.
આ મારાથી થઈ શકે, આ કામ મારાથી થઈ શકે. એટલે કેનનો ગુજરાતીમાં શું થાય છે? શકવું. બરાબર ને? જો આપણે એની ડેફિનેશન જોઈએ કે કોઈ કાર્ય કરવાની ક્ષમતા, સામર્થ્ય, એબિલિટી કે કૌશલ્ય દર્શાવવા માટે મુખ્ય ક્રિયાપદની આગળ, બરાબર, મુખ્ય વર્બ, ક્રિયાપદ એટલે શું? વર્બની આગળ કેનનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે આઈ કેન ડાન્સ, એટલે કે હું ડાન્સ કરી શકું છું. આઈ કેન સિંગ, તો સિંગ એ મુખ્ય ક્રિયાપદ છે, તેની આગળ આપણે શું એડ કરી દેવાનું? કેન. બરાબર? કેન બી અબેલ ટુ એટલે કે શકવું. જે વસ્તુ કરવાની આપણામાં શક્તિ હોય, આપણે સામર્થ્ય ધરાવતા હોય, આપણામાં એ કૌશલ્ય હોય, ત્યારે આપણે શેનો ઉપયોગ કરવાનો છે બાળકો? કેનનો ઉપયોગ કરવાનો છે. બરાબર? કોઈ કાર્ય કરવાની ક્ષમતા, સામર્થ્ય કે કૌશલ્ય દર્શાવવા માટે મુખ્ય ક્રિયાપદની આગળ કેનનો ઉપયોગ કરવાનો રહેશે. બરાબર? અહીંયા છે ને કોન્વર્સેશન છે અજય અને રહીમભાઈ વચ્ચે. અજય સેઝ કેન યુ રિપેર ધીસ બાઇક રહીમભાઈ? તમે શું મારી આ બાઇક રિપેર કરી શકો છો? બરાબર? અજય સેઝ કેન યુ રિપેર ધીસ બાઇક રહીમભાઈ? રહીમભાઈ સેઝ યસ આઈ કેન, હું કરી શકું છું. બરાબર ને? તો આ રીતે કેનનો ઉપયોગ થાય છે કે જે વસ્તુ, જે ક્રિયા કરવા માટે આપણે સામર્થ્ય ધરાવતા હોય અથવા તો આપણે એટલી તાકાત ધરાવતા હોય ત્યારે આપણે કેનનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું છે કોન્વર્સેશન લતા અને રીતા વચ્ચે. લતા સેઝ કેન યુ પ્લે ધ હાર્મોનિયમ રીતા? રીતા, તું શું હાર્મોનિયમ વગાડી શકે છે? રીતા સેઝ નો આઈ કેન નોટ ઓર આઈ કાન્ટ. કેન નોટનું ટૂંકું રૂપ શું થશે? આઈ કાન્ટ. શું રીતા તું હાર્મોનિયમ વગાડી શકે છે? આપણે જો નહીં વગાડી શકતા હોય તો આપણે કેન નોટ બોલવાનું, અને વગાડી શકતા હોય તો યસ આઈ કેન. બરાબર? અને નહીં વગાડી શકતા હોય એટલે નો આઈ કેન નોટ. બરાબર ને? અથવા તો આઈ કાન્ટ. આ રીતે પણ તમે બોલી શકો. ત્રીજું ઉદાહરણ છે વિજય કેન ડ્રાઈવ અ કાર. બરાબર? ચાલો હવે આ જોઈએ. નોટ્સ, કોઈ વ્યક્તિ કોઈ કાર્ય કરી શકે છે કે કેમ તે પૂછવાથી પ્રશ્ન વાક્યની શરૂઆત કેનથી થાય છે. કેન યુ ડાન્સ? કેન યુ સિંગ? એમ કરીને આપણે પ્રશ્ન પૂછી શકીએ. તો જ્યારે આવી રીતે પ્રશ્ન પૂછવાનો ત્યારે કેન શું આવે? આગળ આવી જાય. જો અહીંયા આપણે સેન્ટન્સ પેટર્ન બતાવવામાં આવેલી છે. પ્રશ્નાર્થ વાક્યની રચના હોય તો પહેલાં આપણે કેન મૂકવાનું, પછી કર્તા મૂકવાનું, પછી ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવાનું. હંમેશા કેન સાથે ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે. બરાબર? એટલે કેન યુ ડાન્સ, આપણે એવું બોલી શકીએ. કેન યુ સિંગ? કેન યુ કુક? આપણે આવી રીતે બોલી શકીએ. બરાબર ને? એટલે કે જ્યારે પ્રશ્નો આપણે સામે પૂછવાના હોય ને કે શું તું આ કરી શકે છે, તો ત્યારે આપણે કેનનો ઉપયોગ કરી શકાય. બરાબર? એટલે કેન પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ. બરાબર? હવે હકાર વાક્ય હોય તો પહેલાં કર્તા આવી જાય. બરાબર? આઈ કેન સિંગ. બરાબર ને? આ રીતે આવે. હકાર વાક્ય હોય ને તો કર્તા પ્લસ કેન પ્લસ ક્રિયાપદનું મૂળ. આઈ કેન કુક. બરાબર ને? આ રીતે તમે હકાર વાક્ય બનાવી શકે. હવે કાન્ટ એ કેન નોટનું ટૂંકું રૂપ છે. કાન્ટ એ શું છે? તો કે કેન નોટનું ટૂંકું રૂપ છે અને કેન નોટ સાથે જ લખાય છે. બરાબર? એટલે કેન પછી આપણે થોડી સ્પેસ છોડીને નોટ લખવું એ યોગ્ય નથી. કેન નોટ હંમેશા સાથે જ લખાય છે. સમજ પડીને બાળકો? શું કહેવા માગું છું? આજે આપણે કયો ટોપિક ચાલ્યા? કેન. કેન એટલે શું? કે ટુ ઇન્ડિકેટ એબિલિટી. એબિલિટી એટલે શું? કોઈ વસ્તુની આપણે કોઈ કાર્ય કરવાની ક્ષમતા ધરાવતા હોય, આપણી પાસે એનું કૌશલ્ય હોય. બરાબર? અને એ કાર્ય કરવા માટે આપણે શક્તિમાન હોય ત્યારે આપણે કેનનો ઉપયોગ કરી શકીએ છીએ. બરાબર? હવે એક્ટિવિટી 9 છે. એક્ટિવિટી 9ની અંદર છે ને તેઓ નીચે આપેલા કોઠા પરથી વાક્ય બનાવવાના છે. આઈ, ધ બર્ડ, ધ બ્લાઇન્ડ, યુ, રાધા. અહીંયા કેન છે અને કેન નોટ છે અથવા તો કાન્ટ છે. ને અહીંયા આપેલા છે તો તેને જોડે આપણે શું બનાવવાના છે? સેન્ટન્સીસ બનાવવાના છે. દાખલા તરીકે મેં અહીંયા 3 સેન્ટન્સ બનાવેલા છે અને બાકીના સેન્ટન્સ તમારે બનાવવાના રહેશે. ઓછામાં ઓછા 10 સેન્ટન્સ બનાવવાના છે. મેં 3 બનાવ્યા છે એટલે તમારે 7 સેન્ટન્સ બીજા બનાવવાના છે ને બનશે જ. બરાબર ને? અહીંયા ઘણા બધા કરતા આપેલા છે. આઈ છે, ધ બર્ડ છે, ધ બ્લાઇન્ડ છે, યુ છે, રાધા છે. તમે બનાવી શકશો. એટલે તમારે 7 સેન્ટન્સ તો બનાવવાના જ રહેશે હોમવર્કમાં. બરાબર? હવે દાખલા તરીકે મેં લખ્યું છે કે આઈ કેન ક્લાઇમ્બ અ કોકોનટ ટ્રી. બરાબર ને? આઈ કેન ક્લાઇમ્બ અ કોકોનટ ટ્રી. યુ કાન્ટ કુક. બરાબર? તું રાંધી શકે નહીં. યુ કાન્ટ કુક. ધ બર્ડ કેન ફ્લાય ઇન ધ સ્કાય. બરાબર? આ રીતે મેં સેન્ટન્સ 3 બનાવેલા છે ને બીજા તમારે 7 બનાવવાના રહેશે. બરાબર? અહીંયા તમે એમ બી લખી શકો કે યુ કેન કુક. બરાબર? આઈ કેન પ્લે ધ તબલા, એ પણ લખી શકો. પછી યુ કેન રિપેર ધ ટીવી, આ પણ બનાવી શકો. પછી એમ કહી શકાય ધ બ્લાઇન્ડ કાન્ટ સી.
બરાબર ને? આંધળા હોય, બ્લાઇન્ડ એટલે શું? આંધળા, જે આંધળા હોય તે જોઈ શકતા નથી, એટલે કે ધ બ્લાઇન્ડ કાન્ટ સી, એ તમે બનાવી શકો. બરાબર ને? તો આ રીતે તમે છે ને 7 સેન્ટન્સીસ બીજા બનાવવાના રહેશે. બરાબર? તો આજે બાળકો આપણે શું ચલાવ્યું? એક તો આપણે યસ્ટરડેનું એવરીડે કર્યું. યસ્ટરડે એટલે કે ભૂતકાળ, અને તેનું આપણે એવરીડે કરવાનું, એટલે કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં રૂપાંતર કરો ને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં ત્રીજો પુરુષ એકવચન હોય તો ક્રિયાપદને એસ કે ઈએસ લાગે છે. બરાબર? અને બીજું આપણે જોયું કેન શું છે? તો કે ઇન્ડિકેટ અબિલિટી. બરાબર? આ પીડીએફ તમને મોકલાવીશ, તે તમારે નોટબુકમાં લખવાની રહેશે. થેન્ક યુ.